આજે છે પાલક ચણાની દાળ છે અને આ ઊંધિયું છે. આ ઊંધિયું કેવું છે? આ બટેકાનું શાક છે. બટાકાનું છે. હા, રસાવાળા બટેકા. આ દાળ છે, ખાટી મીઠી દાળ આપણી. ખાટી મીઠી દાળ. 120 રૂપિયામાં ફિક્સ થાળી આવે. 2 શાક આવે, દાળ ભાત, છાશ, 5 રોટલી, સલાડ. એક માણસ ધરાઈ જાય આરામથી ધરાય. બાના રસોડામાં જરૂરથી આવજો અને બધા પ્રેમથી જમાડીએ છીએ. હા, તમે નહીં બોલો. બોલશી જ ને. બોલો બોલો. બાના રસોડામાં બધા જરૂરથી આવજો. સરસ લાગ્યું, ફર્સ્ટ ક્લાસ લાગ્યું. એમાં બટાટાનું શાક છે અને ઊંધિયાનું શાક છે. બે સારી, રોટલીનું કામ સારું, ઘર જેવું જ છે આપણું. બહારના રસોડામાં ઘર જેવું જ વ્યવસ્થિત જમવાનું મળે છે બરાબર. અને ગરમ મસાલા નથી હોતા એટલે કોઈ તકલીફ નથી પડતી. હું કાયમ જમવા આવું. ને દરબાર જ્યારે જેની જોડે મિત્રતા કરે ને સાહેબ, એને જીવે ત્યાં સુધી નિભાવે. મરતે દમ તક નિભાતે. સાચી વાત ને? ઈ કોઈ દિવસ એનો સાથ ના મૂકે, કે દગો ના આપે ટૂંકમાં, અને એનો ઠેક સુધી રાખે. હા. ગુડ મોર્નિંગ, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. આજનો વિડીયો છે ને ભાઈ એક મિસાલ માટે છે અને સ્પેશિયલ કહી દઉં કે લેડીઝ માટે છે. જ્યારે સ્ત્રી હારી જાય અને જે કાંઈ ન કરી શકે, ઘણા લોકો એવું કે ભાઈ સ્ત્રી કાંઈ ન કરી શકે, એવું કાંઈ ન કરી શકે, કે બિઝનેસ ના કરી શકે, તો આજે તમને છે ને ખરેખર મોટિવેશનવાળો વિડીયો છે. અત્યારે હું આવ્યો છું બાનું રસોડું, મોરબીની અંદર છું. પહેલાં તો તમને એડ્રેસ આપી દઉં, પરફેક્ટ લોકેશન ને એડ્રેસ ક્યાં આવ્યું. તમે જો રવાપર રોડથી તમે આવતા હોય ને તો કલા નિકેતન સાડીનો શોરૂમ છે, એની ગલીમાં તમે આવશો ને એટલે તમને આ જોવા મળી જશે. તમે જો સનાડાથી આવતા હોય તો મહેશ્વરી મેડિકલ છે, મહેશ્વરી મેડિકલની બિલકુલ અહીંયા ગલીમાં, ને બીજું ઓલું ભોરણિયા સાહેબનું દવાખાનું, બાવરિયા સાહેબનું દવાખાનું એની બિલકુલ નીચે છે. તો બાવરિયા સાહેબનું દવાખાનું તો બધા લોકોને ખબર હશે. ના મળે તો હજુ તમને એડ્રેસ, લોકેશન સ્ક્રીન ઉપર પણ આવી જશે, ફોન પણ કરી શકો છો. અત્યારે અમારી સાથે જોડાઈ ગયા છે એક છે ને, આજનો વિડીયો મેં તમને કીધું ને કે કંઈક હટકે છે, કંઈક અલગ છે. તો હવે તમારા બેનું નામ અને પરિચય આપી દીધું. મકવાણા સઈદા. બરાબર. અને તમારું? ભાવિશાબા ઝાલા. અને તમે બી આમ તો ખરેખર ઘણા લોકો જીવનની અંદર જે કહેવાય ને કે આમ કેવું ન જોઈએ, પણ ઘણા હિન્દુ મુસલમાન કરતા હોય છે, પણ તમે એક આખી મિસાલ પૂરી પાડી રહ્યા છો કે મિત્રતામાં કે હિન્દુ મુસલમાન ન આવે. આવે? અને મિત્રતા ઇન્સાનિયતથી જ આવે. ઇન્સાનિયતથી જ આવે. અને મને એવું લાગે છે કે કોઈ પણ વ્યક્તિ હોય એને એના મિત્ર શું કહેવાય ના હોય એવા કોઈ બને જ નહીં. તો હવે આપણે આજે શું જમવાનું બનાવવાના છે બતાવશો મને? આ જે તમે જે હોટલ ચાલુ કરી એમાં કોઈ જેન્ટ્સ કોઈ નથી? કોઈ જેન્ટ્સ નથી. અમે બે ફ્રેન્ડ છીએ અને ફ્રેન્ડને જ આઈડિયા આવ્યો હતો અને અમે બે સ્ટાર્ટઅપ કરવાનો વિચાર્યો હતો. જગ્યા અમે 1.5-2 વર્ષથી આ ગોતતા હતા અને પછી જેવી અમને જગ્યાનું લોકેશન વ્યવસ્થિત મળ્યું કે અહીંયા પાર્કિંગનો કે કંઈ પણ પ્રોબ્લેમ ના થાય, બધી રીતે વ્યવસ્થિત અહીંયા વોટરની બધી સુવિધા છે આ કોમ્પ્લેક્સમાં, પછી અમે બે આનો હોટલ ચાલુ કરી. તો પછી ઘરેથી પૈસા આપ્યા હતા તમને કે ભાઈ? કશું જ નહીં, અમે બે જ બધું કર્યું છે. ઘરેથી કઈ માંગ્યા જ નહીં? 1 રૂપિયો નથી લીધો. શું વાત કરો છો? બંને પોતાની જાતે જ બધું અરેન્જમેન્ટ કરી, આ ઓલ ઓવર બધું અમે જાતે જ. તમે બે શું કરતા શું તે કેવી રીતના ભેગા થયા તમે? અમે બંને એકચ્યુઅલી બેંકમાં જોબ કરતા પહેલા. બે જણ? હા, ગોલ્ડ લોનમાં હતા. હું પહેલા જોબ કરતી ની પછી એને જોઈન કર્યું મારા થ્રુ. એટલે એકબીજાના ટચમાં આવ્યા અને એમાંથી બેને ફ્રેન્ડશિપ થઈ અને ધીમે ધીમે આવું કંઈ વિચાર્યું કે બીજામાં આપણે કશું મહેનત કરીએ એના કરતાં ખુદનું કંઈક કરીએ. અને આપણે ગુજરાતી તો બિઝનેસ લોહીમાં હોય ને, અને ખુદનું કરી એ એવું કે જે કોઈએ ના કર્યું હોય. હા, હું એમ જરૂર કહી શકીશ કે ગુજરાતમાં નહીં પણ મને એવું લાગે છે કે આખા ઓલ ઇન્ડિયાની અંદર તમને આવી મિસાલ તો ક્યાંય જોવા નહીં મળે. અને કદાચ કોઈ હોય તો મને કોમેન્ટ કરજો, હું ચોક્કસથી ત્યાં જઈશ. તમને લાગે છે કે? કદાચ નહીં. અને એમાં દરબાર તો નહીં પાછા. દરબારને આ બે કહેવાય ને કે મિત્રતા થાવીને દરબાર જ્યારે જેની જોડે મિત્રતા કરે ને સાહેબ, એને જીવે ત્યાં સુધી નિભાવે. મરતે દમ તક નિભાતે. સાચી વાત ને? ઈ કોઈ દિવસ એનો સાથ ના મૂકે, કે દગો ના આપે ટૂંકમાં, અને એનો ઠેક સુધી રાખે. તો અહીંયા જમવાની કેવી રીતના વ્યવસ્થા છે મને એ કહો હવે તમે. જમવામાં અહીંયા એકચ્યુઅલી આપણે સવારે 8 વાગ્યાથી 11:30 સુધી સેવ ઉસળ રાખીએ છીએ અને પછી 11:30 થી જમવાનું સ્ટાર્ટઅપ થઈ જાય છે. એમાં ફિક્સ થાળી બી રાખી છે અને છૂટક કોઈને જોઈ તો એ રીતે પણ લઈ જાય છે. જમવાનું આપણે એ રીતે સ્ટાર્ટઅપ કરવાનું વિચાર્યું કે જે રેગ્યુલર બપોરે જ અમે ખાલી રાખી છે. એનું રીઝન એ છે કે સાંજે 6 વાગ્યા પછી તો બધું અવેલેબલ, બધી જગ્યાએ મળે બધું, પણ જે છે મેઇન રેગ્યુલર જમવાવાળા બપોરે જે મરી મસાલા અને અનહાઇજેનિક થી બધો પ્રોબ્લેમ હતા
એ રિઝોલ્વ કરવા માટે જ અમે આ વધારે વિચાર કર્યો છે બિલકુલ કે બધાને હેલ્ધી અને ઓર્ગેનિક ટાઈપ જે બધું છે એ રીતે મળે. અહીંયા આપણે જમવા પણ પાત્રાની ડીશમાં જ આપીએ છીએ અને એ પણ માટીના વાસણમાં બનાવીને અને તેલ મરી મસાલા વગરનું બનાવે છે ને તેલ પણ આપણે પામોલીન યુઝ નથી કરતા, શ્રી ગીતા જ યુઝ કરી છે. તો અહીંયા તો બેનો બનાવે એટલે કોઈ હા, જાતનું કોઈ કહેવાય ને જાતનું. કે બધી વસ્તુ આમ શું કહેવાય જોઈને જોઈ કાપવાની જોઈને. ક્યાં જીવડા કે ઈયળ એવું કાંઈ નહીં એ ના. પણ જોવે ખરા. હા અમે ખુદે ડેઈલી અમે અહીંયા જ તો જમીએ તમારે છીએ. વધારે ચેક કરવું પડે, વધારે ધ્યાન આપવું પડે કારણ કે તમારે પણ જમવાનું છે. આમ તો કસ્ટમરને તો તમે જમણ ત્યારે તો તમે ધ્યાન આપો પણ જ્યારે તમારે જમવાનું ત્યારે ડબલ ધ્યાન આપવું પડશે. હવે અત્યારે તમે શું જમવાનું બનાવ્યું છે બતાવશો મને? હવે આજે આપણે શાક કયા કયા છે મને શાક કહેશો આજે? હાલો કહી દઈએ. કેટલા શાક બનાવ્યા આજે? 3 શાક બનાવી ડેઈલી. ડેઈલી 3 શાક બનાવો. એક બટેકાનું ફિક્સ હોય, એક કઠોળ હોય અને એક લીલોતરી. કયા કયા શાક છે બતાવો. આજે છે પાલક ચણાની દાળ છે. અને ખાસ જે એને કહેવાય કે માટીના વાસણમાં એ હા. પાટિયું આપણે કહેતા હોય, પાટિયું કહે ને? હા ને પાટિયું કહેવાય. હા, કાઠિયાવાડી ભાષામાં એને પાટિયું કહેતા હોય છે. અને આ ઊંધિયું છે. આ ઊંધિયું, ઘણા લોકો હાંડી કહે, માટીની હાંડી કહે. આ છે મિક્સ વેજીટેબલ આખું જે ઊંધિયું. અને બીજું શાક કયું છે? આ બટેકાનું શાક છે. બટાકાનું શાક. હા, રસાવાળા બટેકા. હા હા, લસણવાળા આખું સ્પેશિયલ. હા. પછી? special છે. આ દાળ છે, ખાટી મીઠી દાળ આપણે. ખાટી મીઠી દાળ. પછી દાળ ભાત અને રોટલી અહીં પાછળ જ બનાવવાની ને આ આપણે? ભાત. આ જો આ રોટલી બને જ છે, ફુલકા રોટી બનાવી ફુલકા રોટી આ ભાત બનાવવાની અને ભાત. આ ભાત. અને આપણે રોટલી થાળી ચાલુ છે. લિમિટેડ જ હોય છે ને આપણી? હા, લિમિટેડ જ થાળી આવે. બરાબર. 120 રૂપિયામાં ફિક્સ થાળી આવે. 2 શાક આવે, દાળ ભાત, છાશ, 5 રોટલી, સલાડ. એક માણસ ધરાઈ જાય. આરામથી ધરાય છે. કોઈ જ એવું હોય કે જેને એક્સ્ટ્રા લેવું પડે તો રોટલીને આપણે 5 રૂપિયા જ રાખ્યા છે. બરાબર. નોર્મલી ચાર્જ છે બધું. ઓકે, મારા જેવા કદાચ કંઈક વધારે ખાય. બહારના રસોડામાં ઘર જેવું જ વ્યવસ્થિત જમવાનું મળે છે બરાબર. અને ગરમ મસાલા નથી હોતા એટલે કોઈ તકલીફ નથી પડતી. હું કાયમ જમવા આવું છું. બરાબર. અને રિઝનેબલ ભાવ પાછા. રિઝનેબલ ભાવ. રોટલાય મળી જાય, રોટલી મળી જાય. રોટલા કાયમ અગાઉ ફોન કરી દો તો ગરમા ગરમ બનાવી દીધું. ગરમા ગરમ બનાવી દઈએ. એટલે અહીંયા જમવા બપોરનું આવવું જોઈએ ને તમારે? હા, રોજ. અને ખાસ એમને કેવું પડશે ને કે હવે તમે સાંજે ચાલુ કર. એ તો પહોંચી ગઈ એમ છે ને હવાથી બંધ કરી દીધું. સવારની બંધ કરી દઈએ છે. એટલે મોરબી વાળા પહોંચી જવું જોઈએ ને? હવે મોટી લોજ કરવી પડશે. હવે મોટી લોજ કરે, આમાં ભેગું નહીં થાય હવે. હા, ન હોય તો શું કરો તમે? રોટલો આ ખાલી રોટલો તો જોઈ મારે. હા દૂધ ને રોટલો ખાઈ લેવાનો. હા, એ વાત એ સાચી. બેસ્ટ ઘર જેવું. અહીંયા આવવું જોઈએ અમારે ને? બાજુમાં જ શોપ છે. અઠવાડિયામાં 3 થી 4 વખત અહીંયા જ જમું છું. બરાબર. અને એની ખાસ વાત એ છે કે આ નવો કોન્સેપ્ટ અને ડેલી બટાકાનું શાક હોય. ડેલી બટાકાનું શાક હોય એટલે આપણે ભૂખા ન રહીએ. હા, બીજું કાંઈ ભાવે ન ભાવે બટાકાનું શાક તો ચાલે. ભાવે. ઘણાને એવા હોય કે ખાલી બટાકાનું શાક જ ભાવતું હોય. સરસ લાગ્યું, ફર્સ્ટ ક્લાસ લાગ્યું. સારી બાબત શું લાગી અહીંયા તમને? એમાં બટાટાનું શાક છે અને ઊંધિયાનું શાક છે, બે સારી. રોટલીનું કામ સારું, ઘર જેવું જ છે આપણું. ઘર જેવું જ છે. ટોટલી ઘર જેવું જ છે. એમ ઘર જ એમાં એવું જ લાગે આપણને. ફર્સ્ટ ટાઈમ આવ્યો છું હમ. પણ જમવાનું એકદમ સરસ છે, ઘર જેવું છે. બરાબર. એટલે હું છે તે આજે મીડિયા જે આપણે મીડિયાની મારફત જ આજ જમવા આવેલો છું, ટેસ્ટ માટે જ આવેલો હતો. કે કેવું છે? એટલે જમવાનું આપણને બહુ સારું છે, ઘર જેવું છે. આવા જેવું ખરું એમ ને? ફરજિયાત એક મુલાકાત લેવી જરૂરી છે. એકવાર મુલાકાત. અને આ બેનો જે કરી રહ્યા છે એ આપણા માટે બહુ સારી બહુ બાબત છે. બહુ સરસ કહેવાય. આજે જે ગૃહ ઉદ્યોગ કહેવાય કે આજે ગૃહ ઉદ્યોગ જેવું જ છે. હા, કે આજે બહેનો જે રસોડું ચલાવી રહ્યા છે તો આપણે સપોર્ટ કરવો જોઈએ. સપોર્ટ કરવો જોઈએ. મારે જમવું એના કરતાં અહીંયા જમવું વધારે સારું. મોરબીવાસીને પૂરેપૂરો સપોર્ટ કરવો જોઈએ. અને બીજું તમને ઓલું આ ડીશ તમને નવીન ન લાગી કે? નહીં, બહુ સરસ કહેવાય. આપણે જેને કહેવાય કે આપણે એક ગામડાની અંદર કે આ જંગલ વિસ્તાર જેવું કેમ હોય કે જંગલની અંદર પત્તામાં આપણે જમવા બેઠા હોય. હા, વન ભોજન કરતા હોય એવું લાગે. એના જેવું લાગે આપણને. વાહ વાહ, અને દેશી વસ્તુ જે દેશી આપણા માટે. આજે શાકમાં છે ને બટેકા છે. બટાકા બટેકા તો જો કે રોજ હોય છે આપણે, કેમ કે બરાબર. અમુક લોકો હોય છે જે લીલોતરી કઠોળ કશું ના ખાતા હોય, રેગ્યુલર બટેકા વાળા હોય. હા, અમારા એટલા માટે. દર્શનભાઈ રોજ બટાકા જોઈએ. હા, એ. મને બટાકા આપો તો મને ગમે પાછું. બેંકુ વાળા શું મોસ્ટ ઓફ હોય છે કે જે બટેકા જ ખાતા હોય છે. બરાબર. પછી આજે ઊંધિયું છે.
ઊંધિયું મોસ્ટ ઓફ આપણે મોરબીમાં બધું સ્વીટ ને એવું વધારે મળે છે. આપણું તીખું તીખું અને મીડિયમ લાઇટ સ્વીટ હોય છે એમ ખટ મીઠું. ખટ મીઠું. હા, પછી આ જે છે ત્રીજું શાક પાલક ચણાની દાળ. ઓકે. એટલે અહીંયા શું આપણે મોસ્ટ ઓફ જે નવા શાક હોય છે એવા વધારે કરી છીએ. મેથી પાપડનું કરી છીએ જે આપણે ગુરુવારે હોય છે. એટલે વાર પ્રમાણે આપણે ઘરે કેમ વાર પ્રમાણે બનાવતા હોય. એક કઠોળ હોય, એક લીલોતરી હોય ને એક બટેકા હોય. એટલે બે જ શાક આપીએ છીએ ને આપણે. આ તો ખાલી વિડિયો માટે. હા, વિડિયો માટે આપણે ત્રણેય શાક એમ કે જોઈ શકે બધા એટલા માટે. બાકી ફિક્સ થાળીની અંદર બે શાક અવેલેબલ હોય છે જે ચૂઝ પ્રમાણે તમને મળી શકે. ગરમ ફુલકા રોટલી છે અને દાળ ભાત. ખાટી મીઠી દાળ. હા, ખાટી મીઠી ઘર જેવી દાળ, એકદમ સ્વીટ પણ નહીં. બરાબર. આ રાઈસ છે. અહીંયા સેવસળ પણ ચાલુ થાય. અહીંયાનું જે સેવસળ છે તમને સેવસળ આ તો સવારે જ મળે, બપોરે નહીં મળે. અહીંયા સેવસળ લોકો ખાવાનું ખૂબ જ પસંદ, કારણ કે મોરબીમાં સેવસળ નથી મળતું ક્યાંય, અને અહીંયા સેવસળ મળી રહ્યું છે. જો તમને ઓલી આ તરી આની અંદર તરી પણ છે, એટલે તમારે તરી નાખવાની. પછી જેને ત્યાંનું આપણે સેવસળ ખાધું હોય ને બધાને ખ્યાલ હશે, પણ એ સિસ્ટમ તમને અહીંયા મોરબીમાં જોવા મળી રહી છે. એટલે તમારે કાંદામાંના નાખો, લીલા કાંદા, પછી આ સેવ અને પાઉં સાથે ખાવાની. લોકો અહીંયા બટર સાથે પણ ખાય છે. અને આના એક્સ્ટ્રા છે, આના 60 રૂપિયા છે ને આપણે? હા, 60 રૂપિયા. લોકો બટર નાખીને ખાય છે ને? હા, ઘણા બટર નાખીને ખાય. ઈ ને રોટલો પણ વઘારેલો રોટલો છે એ પણ બટર નાખીને ખાય ને. આપણે સાદો રોટલો પણ અવેલેબલ હોય છે. જો આ છે સેવસળ. પહેલાં તો આપણે સેવસળ ખાઈએ, પહેલાં આપણા સબસ્ક્રાઈબરને વ્યુઅર્સને સેમ તમને બરોડામાં જે તમે ખાધેલું હશે ને એ જ પ્રકારનું તમને સેવસળ ખાવા મળી જશે. રિયલમાં બહુ ટેસ્ટફુલ હોય છે, 60 રૂપિયા વસૂલ હોય છે. અહીંયા જો કાકડીનો સંભારો છે, કોબીજ છે, આથેલા મરચાં છે, ગોળ છે, અને અહીંયા સેવસળ છે. લોકો અહીંયા સેવસળ પણ ખાવાનું ખૂબ જ પસંદ કરતા હોય છે. અને અહીંયા વઘારેલો રોટલો, જો વઘારેલો રોટલો એટલો મસ્ત બનાવે છે કે તમે અહીંયા છાશ નાખીને બહુ મસ્ત વઘારેલો રોટલો બનાવે. મને પર્સનલી વઘારેલો રોટલો, હું અહીંયા આવી ગયો છું, 2 વખત જમી ગયો છું, પછી હું વિડીયો બનાવતો હોઉં છું, કારણ કે કોઈ પણ જગ્યાએ અમે જાય છે ને ત્યાં ટેસ્ટ કરતા હોય છે. જો અહીંયા ગરમા ગરમ રોટલો પણ મળી જશે તમને, અને રોટલી. હવે આ છે બટાકાનું શાક છે. જો મોઢામાં પાણી આવી જાય નહીં બધાને. જો આ છે બટાકાનું શાક છે. મોરબીના હોય ને અહીંયા જમવા આવજો સાહેબ. મને એમ કહેશો કે કમલેશભાઈ જોરદાર જગ્યા લઈને આવ્યા તમે, ખરેખર મસ્ત જગ્યા છે. અને આ 2 દીકરીઓ ચાલુ કર્યું છે, એટલે મારો તો સપોર્ટ ઓલવેઝ પહેલેથી જ હોય જ છે કે ભાઈ આવી રીતના જે કોઈ નવી વસ્તુ સ્ટાર્ટ કરતા હોય અને કંઈક લોકોને સારું સારું ખવડાવતા હોય ઘર જેવું, તો એ અમારે તો પહોંચી જ જવાનું હોય. તમારે સાદું સિમ્પલ, કોઈ એટલા મસાલા, કોઈ ઓવર નહીં કે તમારે ચટાકેદાર જે પંજાબી ટાઈપ જેવું આવે ને એવું કોઈ શાક નહીં. તમે સિમ્પલ જે ઘરે શાક ખાતા ને એવું તમને અહેસાસ થશે, અને તમે ખરેખર મજા આવશે. અને મારી આ વાલી વાલી છાશ ને 12 માસ. અને દાળ ભાત તો ટેસ્ટ કરીને જોઈ લો કે દાળ ભાત કેવા છે. ખાટી મીઠી દાળ છે, 120 રૂપિયા તમે આપી રહ્યા છો, પૈસા વસૂલ છે. દાળ ભાત તો મેં ખાઈ લીધા, ખરેખર ફૂલ મજા આવી ગઈ. અને તમને એમ મોજ આવી જશે. સારી બાબત બીજી એ છે કે તમે કદાચ એવું કહેશો ને કે મારે છૂટક જોઈએ છે, એક શાક જોઈએ છે, તો એક શાકના એ લોકો 30 રૂપિયા લઈ રહ્યા છે, રોટલીના 5 રૂપિયા છે.
એટલે કદાચ 50 રૂપિયામાં તમારું પેટ ભરાઈ જાય ને એવું પણ એ લોકોની વ્યવસ્થા છે. એવું નથી કે તમારે આખું ભાણું જ લેવાનું, અને તમારે છૂટક જેટલું પણ લેવું હોય રોટલા રોટલી એ પણ તમારા માટે ઓપ્શન છે. આજનો વિડીયો એ પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે મળશું ગામ ગઈએ નહીં મળી આ મેકરણ તે દી આ ધરતી ધકીએ હરિઓમ તે હશે જય માતાજી જય ગુરુ. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને ખાસ કહી દો કે બાના રસોડામાં જરૂરથી આવજો. બાના રસોડામાં જરૂરથી આવજો અને બધા પ્રેમથી જમાડીએ છીએ. હા તમે નહીં બોલો, બોલશી જ ને. બોલો બોલો. બાના રસોડામાં બધા જરૂરથી આવજો. હા આ બે બહેનોને સપોર્ટ ખાસ કરજો, કારણ કે બેનપણી એટલે બે બહેનો જ થઈ સાહેબ, એને જ બેનપણી કહેવાય. સાચી વાત ને?